હેલો, મારું નામ હિતેશ સોલંકી છે અને મને સમન્વય હોસ્પિટલમાં લાવ્યા હતા. મને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ હતો. મારી કન્ડિશન ક્રિટિકલ હતી અને મને વેન્ટિલેટર પર રાખ્યો હતો અને એના પછી મને ડૉક્ટર્સ એન્ડ નર્સનો સારો સપોર્ટ હતો. તો મને બહુ સારી રીતે મને આજે સારું થઈ ગયું છે એન્ડ થેન્ક યુ સો મચ સમન્વય હોસ્પિટલ એન્ડ સ્ટાફ એન્ડ ડૉક્ટર્સ. હું ડૉક્ટર પવન રોય, ઇન્ટરનેશનલ કાર્ડિયોલોજિસ્ટ. હિતેશભાઈ સોલંકી પેશન્ટ, 28 વર્ષનો. હાર્ટનો મોટો હુમલો સાથે પેશન્ટ એડમિટ થયેલા હતા. એડમિટ થઈને એમને 3 વાર હાર્ટ એટેકના લીધે હાર્ટ બંધ થઈ ગયું. તો અમારી ટીમે 3 વાર શોક આપીને હાર્ટનું પાછે ધબકતું કરી દીધું અને લોહી પાતળુંવાળું ઇન્જેક્શન તાત્કાલિક આપવાથી એમની હાર્ટની મેઇન નળી જે બ્લોકેજ થઈ ગયેલી હતી 100% ખોલી દીધી. એના પછી પેશન્ટ વેન્ટિલેટર પર રહ્યું 2 દિવસ, પણ બધી પ્રોપર ટ્રીટમેન્ટ કર્યા પછી પેશન્ટ કમ્પ્લીટલી સ્વસ્થ થઈને એકદમ સ્ટેબલ થઈને ડિસ્ચાર્જ થઈને ગયું.